નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ માય ડિયર સ્ટુડન્ટ વિથ જિજ્ઞાસા. આપણે અગાઉના લેક્ચરની અંદર ખૂબ જ સરસ રીતે બધા જ પ્રકારના ખાતા ત્રણે ત્રણની અંદર કેવી રીતે વ્યવહાર થાય છે એના વિશે નોંધ મેળવેલી. તો ચાલો આપણે આગળ વધીએ આપણું નોલેજ વધારવા માટે કે ખાતું ઉધાર અને જમા કરવાના તબક્કા, સ્ટેપ્સ ટુ ડેબિટ એન્ડ ધ ક્રેડિટ અકાઉન્ટ, કે વ્યવહાર આર્થિક છે કે બિનઆર્થિક તે નક્કી કરવું. આપણે અગાઉના થિયરી લેક્ચરમાં જોઈ ગયા છીએ કે આર્થિક વ્યવહાર હોય છે એ ચોપડે નોંધાય છે, જ્યારે બિન આર્થિક વ્યવહાર જે છે એ ચોપડે નોંધવામાં આવતો નથી. એટલે બિન આર્થિક વ્યવહાર હોય તો અહીંયા નોંધાશે નહીં. ઉદાહરણ તરીકે રૂપિયા 2000 માલનો ઓર્ડર મળ્યો. હવે જો ઓર્ડર મળે તો ધંધાને કાંઈ અસર થાય નહીં. હા, તમારે માલ તૈયાર કરવા પડે, પરંતુ બીજી કાંઈ આર્થિક વ્યવહારની અસર થતી નથી. વ્યવહારમાં સંકળાયેલા બંને ખાતા નક્કી કરો, કે જે આપણે બેવડી અસર કહી છીએ, કે એની અંદર ક્યાં બે ખાતા સંકળાયેલા છે તે બે અસર નક્કી કરવી ખાસ જરૂરી છે. એટલે કે ઉધાર અને જમા અસર, કોણ ઉધાર થશે કોણ જમા થશે, આ વસ્તુ આપણે ખાસ મગજમાં હોવી જોઈએ. કારણ કે ત્રણેય ખાતા આપણને યાદ છે, વ્યક્તિ ખાતામાં લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા, મામી ખાતાની અંદર મામી આવે તો ઉધાર, મામી જાય તો જમા, અને ઉપજ ખર્ચના ખાતાની અંદર ખર્ચ કે નુકસાન થાય તો ઉધાર કરો અને ઉપજ કે લાભ થાય તો જમા કરો. તો આપણને રકમ આપેલી છે કે નીચેના વ્યવહારો રણછોડના ચોપડે ક્યાં ખાતે ઉધાર જમા કરશો તે જણાવો. તો અહીંયા પહેલા તો આપણે એ નક્કી કરવાનું છે કે આ કેવું ખાતું છે, વ્યક્તિ છે, મામી છે કે ઉપજ ખર્ચ છે. ત્યાર પછી નક્કી કરવાનું છે કે શું ઉધાર થશે શું જમા થશે. તો ચાલો આપણે તેને ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. આ પ્રમાણે પેલા કોષ્ટક બનાવવાનું છે. સૌથી પહેલો વ્યવહાર આપેલો છે કે રણ છોડે રૂપિયા 50,000 મૂડીથી ધંધો શરૂ કર્યો. હવે જો મિત્રો, ખાસ યાદ રાખો, માલિક હોય ને એ જ ધંધો શરૂ કરે, અને ધંધો શરૂ કરવા માટે પૈસાની જરૂર પડે પડે ને પડે. તો એ લઈ આવે છે, શું લઈ આવે છે, રોકડ સ્વરૂપે લઈ આવે છે, બરોબર, અથવા તો મિલકત સ્વરૂપે લઈ આવે. અહીંયા આપણને કીધું છે કે મૂડીથી ધંધો શરૂ કર્યો, ઇટ મીન્સ કે જે તે રણછોડભાઈ જે છે એ રોકડા નાણાં લઈ આવે છે. તો રોકડ ધંધામાં આવે છે તો શું થાય, રોકડ ખાતે ઉધાર થાય. હવે જ્યારે માલિક રોકડ લઈ આવતો હોય તો એ રોકડને શું કહેવામાં આવે છે, મૂડી કહેવામાં આવે છે. માટે બીજી અસર ક્યાં ખાતે આવશે, મૂડી ખાતે જમા. રોકડ ધંધામાં આવે છે, મામી આવે તો ઉધાર, આપનાર કોણ છે, વ્યક્તિ છે, તો વ્યક્તિ આપનાર છે તો એ શું થાય, જમા થાય. બીજો વ્યવહાર આપણને આપેલો છે, રૂપિયા 20,000 બેંક ઓફ બરોડામાં ભર્યા. તો પેલા તો મગજમાં એ થવું જોઈએ કે બેંક ઓફ બરોડા જે છે, બેંક ઓફ બરોડા એટલે કોણ, તમે ઓળખો જ છો ને, બેંક ઓફ બરોડા એટલે એક રીતે કૃત્રિમ વ્યક્તિ. તો આપણે પૈસા ભરીએ તો લે કોણ, આપણે એમ નથી કહેતા કે એના મેનેજરે લીધા, આપણે શું કહીએ છીએ, બેંક ઓફ બરોડાએ લીધા. તો બેંક ઓફ બરોડા શું થયો, લેનાર થયો. બેંક ઓફ બરોડા થાય લેનાર છે, માટે બેંક ઓફ બરોડા ખાતે શું થાય, ઉધાર થાય. અને બેંક ઓફ બરોડામાં જઈને આપણે શું ભરીએ છીએ, રોકડ નાણું ભરીએ છીએ. તો રોકડ નાણું ભરીએ છીએ, રોકડ આપણી પાસેથી જાય છે. જ્યારે રોકડ આપણી પાસેથી જતી હોય તો રોકડ ખાતે શું કરવામાં આવે છે, જમા અસર આપવામાં આવે છે. રોકડ જે છે એ ધંધાની શું છે, માલ કે મિલકત છે. બીજી વસ્તુ, રોકડ મેં કાલે સમજાવ્યું હતું કે રોકડને કેવી મિલકત કહેવામાં આવે છે, તો રોકડને ધંધાની ચાલુ મિલકત કહેવામાં આવે છે. શું કામ, કારણ કે રોકડ દ્વારા તમે તરત જ એક વસ્તુને બીજી વસ્તુની અંદર પરિવર્તન કરી શકો છો, એટલે કે એનું મૂલ્ય બીજાની અંદર બદલાઈ જતું હોય છે. ત્યાર પછીનો આપણને વ્યવહાર આપેલો છે, રૂપિયા 2000 માલ રોકડેથી ખરીદ્યો. હવે જો ખાસ યાદ રાખો, માલ રોકડેથી ખરીદી, તમે રોકડેથી ખરીદી કે ઉધેર ખરીદો, માલ તો તમે ખરીદો છો. હવે માલ ખરીદો છો બરોબર, તો માલ ધંધામાં આવશે, ક્યાં સ્વરૂપે આવશે, ખરીદી સ્વરૂપે આવશે. તો મામી ખાતામાં આવે તો શું કરવાનું, ઉધાર કહેવાનું. માલ ધંધામાં આવે છે તેને શું કરી કહેવાય, ખરીદી કરી કહેવાય. માટે ખરીદ ખાતે શું થઈ જાય, ઉધાર થઈ જાય. તમે જ્યારે માલ ખરીદો છો ત્યારે તમારે રોકડા નાણાં ચૂકવો છો, ઇટ મીન્સ કે રોકડ તમારી પાસેથી જાય છે. જ્યારે રોકડ જતી હોય તો રોકડ તમારા માટે શું છે, મામી છે. મામી જાય તો શું થાય, જમા. માટે રોકડ ખાતે કઈ અસર આવશે, જમા અસર આવશે. ત્યાર પછી છે, રૂપિયા 6000 માલ રાધાને વેચ્યો. બરોબર, રાધાને વેચીએ છીએ તો રાધા, જો પેલી જ વસ્તુ કે નામ આવ્યું, નામ આવ્યું તો વ્યવહાર કેવો થઈ ગયો, ઉધાર થઈ ગયો. પરંતુ રાધા જે છે એ ભવિષ્યમાં પૈસા ચૂકવી આપશે. રાધા ભવિષ્યમાં પૈસા ચૂકવી આપશે. રાધા એટલે કોણ છે, એક વ્યક્તિ છે.
તો વ્યક્તિ ધંધાનો શું છે લાભ લેનાર છે માટે લાભ લેનાર ખાતે શું થાય ઉધાર તો વ્યક્તિ ખાતાની અંદર લખ્યું રાધા ખાતે ઉધાર માલ જાય છે માલ જાય માલ એટલે મામી ખાતું મામી જાય તો શું કરવાના જમા કરવાના તો મામી જાય છે પણ કેવી રીતે જાય છે વેચાણ દ્વારા જાય છે માટે મામી જમા વેચાણ ખાતે ત્યાર પછી આપણને આપેલું છે કે રૂપિયા 1000 નો માલ રોકડેથી ખરીદ્યો જો ઉપલા કરતા થોડો ઊંધો વ્યવહાર અહીંયા રોકડેથી શબ્દ વાપરેલો છે માલ ખરીદીએ છીએ ખરીદીએ તો મામી આવે તો અહીંયા શું કરવાનું ખરીદ ખાતે ઉધાર માલ ખરીદીએ છીએ બરોબર પરંતુ એના બદલામાં શું ચૂકવીએ છીએ રોકડ ચૂકવીએ છીએ તો રોકડ જે છે શું છે ધંધાની મિલકત છે માટે શું થઈ જાય રોકડ ખાતે જમા અસર થઈ જાય ત્યાર પછી છે રૂપિયા 2000 નો માલ મીરા પાસેથી ખરીદ્યો હવે જો મીરા પાસેથી શું કરીએ છીએ માલ ખરીદીએ છીએ માલ ખરીદીએ તો શું થાય ખરીદ ખાતે ઉધાર માલ આવે છે બરોબર મીરા જે છે ધંધાને લાભ આપનાર છે લાભ આપનાર છે તો મીરા ખાતે શું થાય જમા થાય માલ આવ્યો એટલે ખરીદ ખાતે ઉધાર મીરા જે છે ધંધાને લાભ આપનાર છે તો મીરા ખાતે શું થઈ જશે જમા થઈ જશે ત્યાર પછી રૂપિયા 1000 નું ફર્નિચર ખરીદ્યું હવે ફર્નિચર ખરીદીએ છીએ તો ફર્નિચર નો કઈ આપણે વેપાર ન કરતા હોય માટે ફર્નિચર આવે તો ફર્નિચર ને કહેવાય માલ મિલકત ફર્નિચર આવે છે તો ફર્નિચર ખાતે શું કરી નાખ્યું ઉધાર કરી નાખ્યું ફર્નિચર ખરીદીએ છીએ એના બદલામાં રોકડા ચૂકવવા પડે રોકડા ચૂકવવા પડે રોકડ જાય એટલે કે મામી જાય તો શું થાય જમા માટે રોકડ ખાતે શું થાય જમા થાય ત્યાર પછી છે રૂપિયા 300 નો પરચુરણ ખર્ચ થયો હવે જો પરચુરણ ખર્ચ ખર્ચ કે નુકસાન હંમેશા શું થાય ઉધાર થાય માટે પરચુરણ ખર્ચ ખાતે ઉધાર અને ખર્ચ કે નુકસાન થાય છે એના બદલામાં આપણે રોકડ ચૂકવીએ છીએ માટે રોકડ આપણી પાસેથી જાય છે માટે શું થાય રોકડ ખાતે જમા રૂપિયા 200 ડિવિડન્ડ મળ્યો આપણે કોઈ પણ કંપનીના શેર ખરીદ્યા હોય તો એ કંપની જે છે આપણને એને નફો થાય એટલે ડિવિડન્ડ સ્વરૂપે નાણાં ચૂકવે છે તો ડિવિડન્ડ મળે છે તો ડિવિડન્ડ કંપની શેમાં ચૂકવે સૌથી મોટો પ્રશ્ન આવે તો કંપની રોકડ ચૂકવે તો બહુ લાંબુ થઈ જાય ને માટે તમે જ્યારે શેર ઇસ્યુ ભરેલો હોય ત્યારે કોઈ પણ એક બેંક અકાઉન્ટ દ્વારા ભરેલો હોય તો જે બેંક અકાઉન્ટ આપેલું હોય એની જ અંદર તમારું ડિવિડન્ડ શું કરવામાં આવતું હોય છે જમા કરવામાં આવતું હોય છે બેંક જે છે એની અંદર ડિવિડન્ડ આવે છે એટલે મીન્સ કે રોકડ સ્વરૂપે આવે છે એટલે મામી ખાતું કહેવાય બેંક ખાતે ઉધાર અને ડિવિડન્ડ જે છે આપણી ઉપજ છે માટે ડિવિડન્ડ ખાતે શું થાય જમા થઈ જાય ત્યાર પછી છે રૂપિયા 200 મજૂરી ચૂકવી મજૂરી જે છે ધંધાનો એક પ્રકારનો ખર્ચ છે મજૂરી જે છે ધંધાનો શું છે ખર્ચ છે તો ખર્ચ કે નુકસાન હંમેશા શું થાય ઉધાર થાય માટે અહીંયા શું આવે મજૂરી ખાતે ઉધાર મજૂરી ચૂકવીએ છીએ તો મજૂરી હંમેશા શેમાં ચૂકવતા હોય રોકડા ચૂકવતા હોય તો રોકડ જે છે ધંધાની શું છે માલ મિલકત છે માટે રોકડ ખાતે શું થઈ જાય જમા એટલે કે મજૂરી ખર્ચ છે માટે મજૂરી ખાતે ઉધાર રોકડ જાય છે માટે રોકડ ખાતે શું થાય જમા ત્યાર પછી છે રૂપિયા 15000 નું યંત્ર રમેશ બ્રધર્સ પાસેથી ખરીદ્યું હવે જો નામ આપ્યું છે તો આપણને ખબર જ છે જ્યારે કોઈ પણ વ્યક્તિનું નામ આવે તો વ્યવહાર શું થઈ જાય ઉધાર થઈ જાય યંત્ર ધંધામાં આવે છે યંત્ર ધંધાને શું કહેવાય માલ મિલકત કહેવાય યંત્ર આવે તો ઉધાર માટે યંત્ર ખાતે શું કરી નાખશું ઉધાર કરી નાખશું અને રમેશ બ્રધર્સ જે છે એ ધંધાને લાભ આપનાર છે રમેશ બ્રધર્સ ધંધાને લાભ આપનાર છે તો રમેશ બ્રધર્સ ખાતે શું કરી નાખશું જમા કરી નાખશું બરોબર તો આશા રાખું કે ક્યાં ખાતાની અંદર વિગત આવે છે કેવી રીતે વિગત આવે છે શા માટે ઉધાર થાય છે શા માટે જમા થાય છે એની આપણને સંપૂર્ણ નોંધ મળી ગઈ હશે અને વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો હું દર વખતે કહેતો આવું છું ભવિષ્યમાં તમને આ શબ્દો કદાચ યાદ આવશે કે 11મું જે છે એ આપણા કોમર્સનો પાયો છે અત્યારે તમે જેટલી સરસ રીતે વર્કઆઉટ કરશો ભવિષ્યમાં તમારું એટલું જ સારું પરિણામ મેળવી શકશો તો આશા રાખું કે આજનો દાખલો સમજાઈ ગયો હશે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ બોક્સમાં લખીને મૂકજો તો જ્યારે ફ્રી થઈશ ત્યારે એનો જવાબ અવશ્ય આપીશ